हेलो मित्रों, मारी चेनल में तमारुं स्वागत छे। आजे आपणे छासनो मसालो बनावी। चालो तो हवे विडियो स्टार्ट करिए। छासना मसाला माटे केटली सामग्री जोईशे ए तमने हूँ बतावुं। 1 कप जीरु, ए ज मापथी मैं बधुं लीधुं छे। जो मीठुं लीधुं छे, सिंधालुं लीधुं छे, संचळ लीधुं छे, दळेलुं धाणा जीरुं छे, फुदीनाना पान छे, मैं घरे ज सूकवीने राख्या हता ए पान छे, मरी छे 2 चमची अने जलजीरा छे 2 चमची अने हींग छे 2 चमची। हवे आपणे जीरुं शेकशुं। बहु बळे एवुं नहीं शेकवानुं, थोडुं नॉर्मल शेकवानुं एटले पीसवामां सारुं रहे। भेज थोड़ो होय ने નીકળી જાય એટલા માટે આપણે થોડુંક શેકશું, શેકીને પછી દળી નાખવાનું। હવે આપણે જીરું શેકાઈ ગયું છે અને એમાં થોડાક મેં મરી હતા એ નાખી દીધા છે એટલે એ ગરમ થઈ જાય એટલે પીસવામાં મજા આવે। હવે આપણે થોડુંક ઠંડુ થવા દઈશું, ઠંડુ થાય પછી પીસી નાખી। આપણે ઠંડુ થઈ ગયું છે, પીસવા માટે રેડી છે, તો હવે આપણે પીસી નાખશું। હાલો, આપણે જીરું પીસાઈ ગયું છે, આપણે એક બાઉલમાં કાઢી લઈએ। હવે આપણે ફુદીનો પીસશું, એનો પાવડર બનાવી લઈએ। આપણે ફુદીનાનો પાવડર થઈ ગયો છે। હવે આપણે બધા મસાલા મિક્સ કરશું। હવે ધાણા જીરું નાખશું। આપણે જીરું દળીને નાખ્યું, ફુદીનો દળીને નાખ્યો, ધાણા જીરું નાખ્યું, મીઠું નાખશું, સિંધાલું મીઠું નાખશું, સંચળ નાખશું, જલજીરા નાખશું, હિંગ નાખશું। હિંગ મેં 2 ચમચી લીધી છે। હવે આપણે મિક્સ કરશું। આપણો છાસનો મસાલો રેડી થઈ ગયો છે। આ મસાલો આપણે છાશમાં પી શકીએ, પછી ફ્રૂટમાં ખાઈ શકીએ। તરબૂચ છે, જામફળ છે, પાઇનેપલ છે, બધા ફ્રૂટમાં તમે ખાઈ શકો છો। પછી સોડામાં પી શકો છો। હેલ્થ માટે બહુ જ સારો છે। એસિડિટી ગેસ હોય એના માટે બહુ જ સારો છે। તમે એક વખત બનાવીને પીજો, તમને બહુ જ મજા આવશે। જો તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક અને શેર કરજો। થેન્ક યુ।